અમારા ઉનાળામાં વરસાદ આવે છે. વરસાદ વધી ગયો. તમે હવે શું કરશો? તો વીજળી થાય છે. બીક લાગે છે. મિત્રો કેમ છો? બધામાં છો? તમારો હાર્દિક સ્વાગત છે નયા બ્લોગમાં. અત્યારે અમારા ગામમાં વરસાદ આવ્યો છે. આ મારી જો દાદી બેઠી છે, પલ્લી ગયા છે બકરા પૂરી. આના બાજુ સેબુ બેઠો છે. આ જો અમારા ગામમાં વરસાદ. જો કાળા વાદળા થઈ ગયા. વરસાદ છે. વરસાદ આવ્યો છે. ગાડી પડી ગઈ છે અમારી. અહીંયા અમારા ખામડું ભરાઈ ગયું વરસાદનું. અહીં તો ફુવારો કે છે. અમારા ઉનાળામાં વરસાદ આવે છે. હવે આપણા બા બોલે છે કાંક જો. હલો, અમારે મિત્રો આ વરસાદ બહુ આવ્યો છે. અમારે ચૂલામાં આ પલ્લી ગયો તો અમે વાછરીમાં રાંધી. અમારા બધાને અંદરા ધારી વરસાદ પડે છે અને આંબો અમારા નમી ગયો છે. હાવ બહુ વરસાદ આવ્યો. એમ તો બહુ વરસાદ આવી ગયો છે. એમ થોડો ધીમો પીડ્યો છે વરસાદ. અમારી સાયકલ, આ સાયકલમાં પંચર પડી ગયું. આ સાયકલમાં પંચર પડી ટોપ નાખ્યું પડશે. હવે અમારી ગાડી જો વરસાદની નાઈસ છે. જો નાયરી ગાડી ધોવાઈ જાવ. ફરતા ફરતા જો વાદળા કાળા થઈ ગયા અને આ બધું જો ભૂરા છે. વરસાદ ધીમો પડી ગયો છે. અમાર શેબુ જો ઘરમાં ગળી ગયો છે. જુઓ વરસાદની બીકી ગયો. શેબુ શું છે? વરસાદ આવ્યો છે. તળાવ નાવા જોઈએ. અમારે પાણીને ટાંકવા જવો ભાઈ, પલ્લી ગયો આખો. આ અમારું બાથરૂમ છે. અમારો આંબો તો પલ્લી ગયો. વાવાઝોડા આંબો તો ચેવો પલ્લી થઈ ગયો. મિત્રો અમારા બકરા તો ફરજા પૂરી દીધા વરસાદના. જો પૂરી દીધા. અમારા આંબો તો આખો પલ્લી ગયો. આવ કેરી દેખાય બધી કેરી. જો થોડી થોડી રાત પડી ગઈ. જો ભાઈ વરસાદ વધી ગયો. આખું ખામડું ભરાઈ ગયું. જો તેજીથી વરસાદ આવે છે. વરસાદ વધી ગયો. बड़ा हरामी हो बेटा. જો સળકાઈ ગયું છે વરસાદ. તો હવે શું કરશો? अरे कहना क्या चाहते हो? તો વીજળી થાય છે. કડાકા બોલે છે. બીક લાગે છે. રેવા અમે ધૂળ નાખી છે. જો વરસાદ ઉઘડે છે. ફૂલ મોજ સાસ અહીંયા. ફૂલ મોજ. મને બહુ ધગધગ થાય છે. ફૂલ મોજ થવાની છે અહીંયા. જો અમારા ઢૂંગળું સલકાઈ ગયું છે પાણી. જોવા હેલું જાય છે. આમ બહુ વરસાદ આવ્યો હતો. એના ખામડું ભરાઈ રહ્યું છે. વરસાદ બહુ આવ્યો હોય ઘર બાજુ. આખું ખામડું જ ભરાઈ ગયું. સલકાઈ છે અહીંયા. તો નાના એવડા ભૂંગળામાં તો થોડુંક પાણી પડે. અહીંયા આખું ખામડું જ ભરાઈ ગયું. જો ઓસરીમાં ઠેઠ ગરી ગયો. અહીં હાલવાની જગ્યા જ નથી મિત્રો. હું અહીંયા જો પાણી યાર ઊભો છું. આ બાજુ હું છું. એમ તો વરસાદ બહુ આવે છે. તો બહાર કેટલો વરસાદ પડે છે. લોબી જો સારું ઠાર કાળા વાદળા થઈ ગયા. આ બાજુ લાલ થઈ ગયું. જો મંદિર છે.
હવે આપણે ઘરમાં ગીરી જઈએ. જો અહીંયા નથી કરવો સાહેબ. જો આખી સલકાઈ. મિત્રો અમારે બીજો દી થઈ ગયો અને વરસાદ વી ગયો. જો તડકો કાઢ્યો છે અને ફળ્યું જો વરસાદનું પડી ગયું. અહીંયા ખાડો ભરાઈ ગયો તો પાણીનો. હવે હું દેખાડું અમારા બ્લોક ધોવાઈ ગયા છે વરસાદનો. જો બ્લોક ધોવાઈ ગયા છે. વાળી હોત નાખ્યું. આલા બાજુ વાળ છે, આ બાજુ અમારે વાળ છે. જો લેવલ કરી નાખ્યા બ્લોક. બીજા બ્લોક મહાવીર જયંતિ. મિત્રો આજ અમારે રજા છે મહાવીર જયંતિ. એની અમારે રજા છે. એક ઢગલો અમારે બહાર પીડ્યો છે. એ પછી અમારે નાખવાનો છે ઢગલો. જો બધાને નળિયા પડી ગયા બધાના. આમાં તો લાકડા પડ્યા. જો મિત્રો આ બાજુ ઘરો બ્લોક છે. આ બાજુ જો આ બાજુ કેવું છે ને આ બાજુ અમારું છે. આટલું અમે વેળ્યું, આટલા બીજા વળશે. અમારું ઘર છે ત્યાં સુધી વેળા. હા તો આપણે જો આંબો દેખાડું. જો આંબો અમારે અહીંયા છે. ઠાંબ લડી જાય છે થોડોક. કાઢવાની જરૂર છે, કાપવાની જરૂર છે. આંબો જો હજી ખામણા ભર્યા છે પાણીના. પીડા છે. મિત્રો આ બ્લોગ અહીંયા પૂરો કર્યું છે. આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીશું નયા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.